વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાડીની મધ્યરાત્રે અટકાયતને લઈને રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બનાસકાંઠા અમીરગઢ દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવ્યું. વડગામ ધારાસભ્ય જિગ્નેશ મેવાણીની આસામ પોલીસ દ્વારા અડધી રાત્રે ધરપકડ કરાતા સમગ્ર ગુજરાતમાં તેમના સમર્થકો તેમજ દલિત સમાજ દ્વારા ઠેર ઠેર આવેદનપત્ર પાઠવવામાં આવી રહ્યા છે, જેમાં આજે રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ બનાસકાંઠા અમીરગઢ દ્વારા અમીરગઢ મામલતદારને આવેદનપત્ર રજૂઆત કરી હતી, જેમાં ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પર ફરિયાદ રદ કરવા માંગ કરી છે. વડગામના ધારાસભ્ય ગતરોજ આસામ પોલીસ દ્વારા એક ટ્વીટ કરવાના મુદ્દે પાલનપુર સર્કિટ હાઉસથી ધરપકડ કરાઈ છે, જેના વિરોધમાં રાષ્ટ્રીય દલિત અધિકાર મંચ અમીરગઢ બનાસકાંઠા દ્વારા અમીરગઢ મામલતદારને આવેદનપત્ર અપાયું હતું. આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પ્રધાનમંત્રીને જે જગ્યાએ કોમી થાય છે ત્યાં જઈને શાંતિ રાખવાની અપીલ કરાઈ હતી. જો આ અપીલ કરવાનો ગુનો બને છે, જે ગુનો રદ કરવા અરજ કરાઈ હતી. જોકે માંગણીઓ સંતોષવામાં નહીં આવે તો અગાઉના સમયમાં ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારવામાં આવી હતી, જેવું આવેદનપત્ર અમીરગઢ મામલતદારને પાઠવી રજૂઆત કરી હતી. શુક્રાણા વાસિયા, ZS TV, અમીરગઢ. નમો બુદ્ધાય. ભારત સરકારે, આસામ સરકારે જે રીતે મધ્યરાત્રિએ ગુજરાત સરકારના ચારો ધારાસભ્ય વડગામના આદરણીય યજ્ઞેશભાઈ મેવાણીનો ધરપકડ કરી અને કોઈપણ કારણ બતાવ્યા વગર, એમને FIR નકલ આપ્યા વગર એ લોકો જે ધરપકડ કરીને લઈ ગયા છે તે ગેરકાનૂની છે, અને જે ટિપ્પણી જે છે એ ટિપ્પણીનો વિશ્લેષણ કરવા જઈએ તો ટિપ્પણીમાં કહેવું અજુકતું નથી કે જેના ઉપર એમને 3 દિવસનો રિમાન્ડ આપીને એમને ત્યાં લઈ જઈ અને એમને એરેસ્ટ કરવામાં આવે. આ બાબતે અમીરગઢ તાલુકાના તમામે તમામ બહુજન સમાજને સખ્ત વિરોધ છે, અને આ વિરોધ પ્રોટેસ્ટ રીતે અમે રજૂ કરીએ છીએ. સરકાર દ્વારા અમારી લાગણીઓ એમને રજૂ કરીએ છીએ કે ભારત સરકારનું ગૃહ ખાતું, આદરણીય વડાપ્રધાનશ્રી અને રાષ્ટ્રપતિ મહોદયને પણ ધ્યાન દોરીએ છીએ કે આ બાબતે અમારા બહુજન નેતાને ઝડપી એમનો છુટકારો કરે, એમને નિર્દોષ સાબિત કરી અને આવે. ગર્ભ ગાયનેક હોસ્પિટલ એન્ડ લેપોસ્કોપી સેન્ટર હિંમતનગર તથા પ્રાંતિજ ખાતે અદ્યતન સુવિધાઓ સાથે સોનોગ્રાફી, પ્રસૂતિ ગૃહ, લેપોસ્કોપી ઉપલબ્ધ સુવિધાઓ, પ્રસૂતિ અને તેને લગતા રોગોની સારવાર, 3D 4D સોનોગ્રાફી, દૂરબીનથી થતા તમામ પ્રકારના ઓપરેશન, વંધ્યત્વ નિવારણ કેન્દ્ર, ગર્ભાશયની કોથળીનું ટાંકા વાળું તથા ટાંકા વગરનું ઓપરેશન, કેન્સર નિદાન કેન્દ્ર, કુટુંબ નિયોજન કેન્દ્ર, ગર્ભાશયના રોગોનું નિદાન અને સારવાર, IUIની સુવિધા, મેનોપોઝ ક્લિનિક, AC રૂમની સગવડ, ઇમરજન્સી સારવાર 24 કલાક ઉપલબ્ધ, કેશલેસ તથા મેડિક્લેમની સુવિધા ધરાવતી અદ્યતન હોસ્પિટલ. ડોક્ટર ધ્રુવેલ ડી પટેલ, MD, DGO, લેપોસ્કોપિક સર્જન. ડોક્ટર દિવ્યા ડી પટેલ, MB, DGO, સોનોગ્રાફી સ્પેશિયાલિસ્ટ. સ્થળ ત્રીજો માળ તુલસી બિઝનેસ સેન્ટર 1, સહકારી જીન રોડ, હિંમતનગર. સમય સવારે 10 થી 1, સાંજે 4 થી 6, રવિવારે ફક્ત ઇમરજન્સી. પ્રાંતિજ ખાતે પણ ગર્ભ ગાયનેક ક્લિનિક એન્ડ સોનોગ્રાફી સેન્ટર. સમય સોમ થી શુક્ર સવારે 10 થી બપોરે 1:30 સુધી. સર 47 ગોપીનાથ કોમ્પ્લેક્સ, LIC ની સામે, એપ્રોચ રોડ, પ્રાંતિજ, જિલ્લો સાબરકાંઠા.